નમસ્કાર મિત્રો, આજે આપણે ઇંગ્લિશ સ્પેલિંગ ક્વિઝ 4 જોવા જઈ રહ્યા છીએ અને એ શરૂ કરતા પહેલા આપણે એક ક્વિઝ 3 લીધી હતી. એમાં જે રેન્કર છે એના હું નામ ડિક્લેર કરું છું અને એમાં 20 માંથી 20 વિદ્યાર્થીઓ માર્ક્સ મેળવવાવાળા વિદ્યાર્થીઓ 3 હતા. એમાં સૌથી પહેલા આન્સર આવ્યા હતા આંબલિયા પાર્કના, એટલે એને 150 રૂપિયા ઇનામ મળે. દર વખતે સન્ડે 1 વાગે ક્વિઝ રજૂ થશે સ્પેલિંગની. એમાં જેના સૌથી હાઈએસ્ટ માર્ક્સ હોય અને પહેલા આવે એ લોકોને 150 રૂપિયા ઇનામ મળે. તમારે મને આન્સર છે જે મોબાઈલ નંબર આપું છું એ નંબર ઉપર વોટ્સએપ કરવાના છે. મોબાઈલ નંબર છે 9426863516 94 268 63 516 એ નંબર ઉપર આન્સર વોટ્સએપ કરવાના. તમે ABCD એ રીતે આન્સર લખજો. ABCD 4 ઓપ્શન આપ્યા છે, એને ક્રમસર ABCD સમજી અને તમે ABCD 20 નંબરના ABCD માં જ ખાલી આન્સર લખજો. સ્પેલિંગ કેવું કઈ લખવાની જરૂર નથી. હા, આપણે વાત કરતા હતા કે લાસ્ટ ક્વિઝ ની અંદર ફર્સ્ટ રેન્ક હતો આંબલિયા પાર્થ, 20 માર્ક છે. પાનસુરિયા દર્શ એને પણ 20 છે. અસ્મિતા માંગરોળિયા એને પણ 20 આઉટ ઓફ 20 છે. પરંતુ જે ફર્સ્ટ રેન્ક આવ્યો એ આંબલિયા પાર્થ છે, એના સૌથી વહેલા આન્સર આવ્યા, 1:54 આન્સર આવ્યા. ત્યાર પછી આવે છે માણિયા વત્સલના 19 માર્ક છે, આશાદીપનો વિદ્યાર્થી છે. માણિયા સ્મિતના 19 માર્ક્સ એ સાધનાનો વિદ્યાર્થી છે. વદાણી મહેક એને 19 માર્ક્સ છે. હિરપરા ચાહત એને 18 માર્ક્સ છે, એ ગાંધીનગરથી છે. અને ફેનિલ બોરડ એને 13 માર્ક્સ છે, એ રામકૃષ્ણનો વિદ્યાર્થી છે. બરાબર, તો આ રેન્કર છે. બધાને ખૂબ ખૂબ અભિનંદન, કોંગ્રેચ્યુલેશન્સ અલોટ. હવે આપણે આજે ઇંગ્લિશ સ્પેલિંગ ક્વિઝ 4 જોવા જઈ રહ્યા છીએ. એમાં તમારે આન્સર મને શક્ય એટલા વહેલા મોકલવાના છે અને અલગ પ્રકારની ક્વિઝ છે. દરેક વખતે તમારી ઇંગ્લિશનું નોલેજ ચેક થાય, બરાબર, એ રીતની ક્વિઝ હશે. મોટા ભાગે ચેન્જ કંઈ ને કંઈ આવ્યા કરશે. તો આજે એક એવા પ્રકારની ક્વિઝ જોવા જઈ રહ્યા છીએ કે જેમાં અલગ પડતો સ્પેલિંગ તમારે શોધવાનો છે. અલગ પડતો ઇન ધ સેન્સ સ્પેલિંગ મિસ્ટેક, સ્પેલિંગ અલગ હોઈ શકે, ગ્રામર અલગ છે, ઉચ્ચાર છે, મીનિંગ છે, ઘણા બધા ગ્રામર ના સંદર્ભમાં પણ આપણે એને જોઈ શકશું. બીજું, તમને આન્સર આવડી જાય તો સારી વાત છે, ન આવડે તો આપણે આગળ જે વિડીયો મેં સ્પેલિંગ યાની કે ગ્લોસરી કે વોકેબ્યુલરીના જે વિડીયો મૂક્યા છે એ તમે જોઈ જાઓ તો તમને વધારે સરળતા રહેશે. હવે પછીના બધી જ ક્વિઝ છે એમાં 50% તો ખાલી આ વિડીયોમાંથી જ હશે. એટલે તમારે જો વિડીયો જોવા હોય તો 5 થી 8 ના સ્પેલિંગના વિડીયો, ધોરણ 9 થી 12 ના સ્પેલિંગના વિડીયો અને સ્પોકન અથવા કોમ્પિટિટિવ એક્ઝામ છે એમાં જે વિડીયો આપેલા છે, સ્પોકનની અંદર જે વિડીયો આપેલા છે, ખાલી સ્પેલિંગ યાની કે ગ્લોસરીના વિડીયો જોઈ લેજો. બરાબર, વોકેબ પણ કહેવાય ને. તો એ વિડીયો ખાલી જોઈ લેજો તો આવતા વીકમાં તમને ખૂબ સરળતા પડશે. અત્યારે પણ જો અઘરું પડતું હોય તો તમે એ વિડીયો ખાસ જોઈ લેજો અને એમાંથી જ મોટા ભાગનું તમારે પૂછાશે. ઓકે, તો હવે અત્યારે અલગ પડતો સ્પેલિંગ યાની કે ફાઇન્ડ ધ ઓડ વન આઉટ, એટલે કે અલગ પડતો સ્પેલિંગ તમારે શોધી કાઢવાનો છે. મિત્રો યાદ રાખો કે એમાં ગ્રામરનું ચોક્કસ રીઝન હશે. હું તમને આપીશ ચોક્કસ રીઝન. જો શક્ય હશે તો હું એનો એક વિડીયો બનાવીને મોકલી દઈશ, બરાબર. અને તો તમે એ વિડીયો છે આપણી ચેનલ ઉપર જોઈ લેજો, એના આન્સરનો વિડીયો, બરાબર. પણ એમાં તમે એવું રીઝન નહીં બતાવી શકો કે આ 3 સ્પેલિંગ નાના છે ને આ મોટો છે એટલે આ સ્પેલિંગ અલગ પડતો છે, એવું રીઝન નહીં આવે. એના ગ્રામેટિકલ, સ્પેલિંગનું, ઉચ્ચારનું આવું કઈ ચોક્કસ કારણ હોય, બરાબર. તો બીજા પણ મેં વિડીયો મૂકેલા છે, ફોર્મલ, ઇન્ફોર્મલ, બ્રિટિશ ઇંગ્લિશ, અમેરિકન ઇંગ્લિશ, એ બધા જ ના લગતા આમાં ટોપિક હશે. તો તમે અને હું તમને ચોક્કસ રીઝન બતાવીશ એ પ્રમાણે તમારે હશે. અને ખાસ કરીને હું રેફરન્સ મેં કીધું એ પ્રમાણે વિડીયોમાંથી રેફરન્સ તમને આપીશ કે આમાં જો તમે આ વિડીયો જુઓ તો આ રીતે છે, એ રીતે હું તમને સોલ્યુશન આપીશ. ઓકે, સો આર યુ રેડી? તમે પેન અને પેપર લઈને તૈયાર થઈ જાઓ. ચાલો, નંબર 1 છે, તમારે અલગ પડતો આન્સર જ ખાલી લખવાનો. A N ધ અને ઓ
બરાબર. ચાલો, નંબર 2 છે રીચ, પોવર્ટી, કાર, ટીમ. નંબર 3 છે ઇન, એટ, એન, ઓફ. નંબર 4 છે એન્ડ, સો, વેન અને અપ. નંબર 5 છે સ્લોલી, ફાસ્ટ, ફાસ્ટલી અને નાઇસલી. નંબર 6 આઈ, હી, ઇચ અને વુ. નંબર 7 છે કમિટી, કમિટી, કમિટી અને કમિટી. એમાં કયો સ્પેલિંગ અલગ પડે છે એ તમારે લખવાનું છે. નંબર 8 છે કાફ, ઓફન, કબડ અને ડોલ. નંબર 9 છે પેટ્રોલ, પિનકોડ, સોકર અને રબર. નંબર 10 છે સેન્ટર, પ્રોગ્રામ, ફેવર અને થિયેટર. નંબર 11 છે ગાય, ગેલ, ડૂડ, ચાઇલ્ડ. નંબર 12 છે એમાં ડવ અથવા ડો બંને ચાલે. ડેઝર્ટ અથવા ડિઝર્ટ, વાઇન્ડ અથવા વિન્ડ, કેર અથવા ક્યા. નંબર 13 સો, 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 શો. નંબર 14 બાય, બાય, બાય અને બાય. નંબર 15 લેમન, કેબેજ, રેડિશ, લેડીઝ ફિંગર્સ. નંબર 16 આર્મી, ફેમિલી, ટીમ અને ગોલ્ડ. નંબર 17 ટીચર, ડોક્ટર, નર્સ અને સિસ્ટર. નંબર 18 હિટ, હિટ, હિટેડ અને બીટ. નંબર 19 માય, અવર, યોર્સ અને હિઝ. નંબર 20 પ્લે, સ્પીક, રન અને વોક. એ લાસ્ટ 20 ની અંદર હું તમને હિન્ટ આપું છું કે મેં એકાદ વિડીયોમાં વચ્ચે સકર્મક અને અકર્મક ક્રિયાપદ વિશે વાત કરેલી છે, ટ્રાન્ઝિટિવ વર્બ અને ઇનટ્રાન્ઝિટિવ વર્બ. આ પ્રમાણે હું 20 નો પ્રશ્ન જોઈશ, 20મો પ્રશ્ન. સકર્મક અથવા અકર્મક ક્રિયાપદ, ટ્રાન્ઝિટિવ અથવા ઇનટ્રાન્ઝિટિવ પ્રમાણે જોઈશ 20, નંબર 20 ની અંદર. ઓકે ફ્રેન્ડ્સ, સો ધેટ્સ ઓલ. હેપી લર્નિંગ, હેપી શેરિંગ. થેન્ક યુ વેરી મચ.